વેલકમ ટુ ધ મિકેનિકલ એજ્યુકેટર ફ્રેન્ડ્સ. મિકેનિકલ એજ્યુકેટરની જે પ્રોડક્ટ્સની સિરીઝ છે કે જેમાં મેન્યુફેક્ચરિંગની અંદર આપણે કાસ્ટિંગ પાર્ટ્સ વિશેની જે ચર્ચા કરી રહ્યા છીએ, તો એમનો અંદરનો આજનો જે Part-5 છે એમની અંદર આપણે જે અલગ અલગ પ્રકારના જે કાસ્ટિંગ પ્રોસેસો છે એમના વિશે ચર્ચા કરીશું. આ ઉપરાંત થિયરીની અંદર જે 30% પાર્ટ કવર કરીશું અને MCQની અંદર અલગ અલગ એક્ઝામોની અંદર જે પૂછાઈ ગયેલા, જેમ કે ગેટ છે, ESE છે અને બાકીની એક્ઝામ્સની અંદર પૂછાઈ ગયેલા MCQ વિશે આપણે ચર્ચા કરીશું. તો સ્ટાર્ટ કરીએ આજનું લેક્ચર. તો સૌપ્રથમ જે આવે છે એમાં આજની જે પ્રોસેસ છે એમની અંદર છે સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ પ્રોસેસ. તો સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ પ્રોસેસની અંદર જે પણ મોલ્ડ છે એ મોલ્ડ રોટેટિંગ અવસ્થાની અંદર હશે અને એના કારણે જે પણ અહીંયા જે રોટેટિંગ અવસ્થાની અંદર છે એમની અંદર જે આપણે મોલ્ડની અંદર જે મોલ્ટન મેટલ એડ કરીશું તો એમની અંદર સેન્ટ્રીફ્યુગલ ફોર્સ લાગશે. તો સેન્ટ્રીફ્યુગલ ફોર્સના કારણે જે પણ મેટલ્સ છે એ મેટલ જે કોરની જે સરફેસ છે એ સરફેસ ઉપર આવી જશે અને વચ્ચેના પાર્ટની અંદર કોઈ પણ પ્રકારનું મેટલ નહીં હોય. એટલે આ પ્રકારની જે પ્રોસેસ છે કે જેને સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ પ્રોસેસ તરીકે ઓળખીએ છીએ, તો એ પ્રોસેસ જે હોલો પાર્ટ્સ અથવા તો જે સિલિન્ડ્રિકલ પાર્ટ્સ છે વિધાઉટ ધ યુઝ ઓફ ધ કોર, કોઈ પણ પ્રકારની કોરના ઉપયોગ વગર આ પ્રકારના જે પણ પાર્ટ્સ જે બનાવવાના હોય અથવા તો સિલિન્ડ્રિકલ પાર્ટ્સ બનાવવા માટે થઈ અને સેન્ટ્રીફ્યુગલ પ્રોસેસનો આપણે ઉપયોગ કરીએ છીએ. અહીંયા આકૃતિમાં જે પ્રમાણે દર્શાવે છે એ મુજબ બે રોલરની મદદથી જે પણ આપણો મોલ્ડ છે એ મોલ્ડને રોટેટ કરાવીશું અને આના કારણે જે પણ આપણું મોલ્ટન મેટલ છે એમના ઉપર સેન્ટ્રીફ્યુગલ ફોર્સ લાગશે અને જેને લીધે આપણો જે પણ મોલ્ડ છે એ રોટેટ થયેલો જોવા મળશે. અહીંયા જે પણ સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ પ્રોસેસ છે એમના 3 પ્રકાર જોવા મળે છે. સૌપ્રથમ જે આવે છે ટ્રુ સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ પ્રોસેસ, સેકન્ડ છે સેમી સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ પ્રોસેસ અને થર્ડ છે સેન્ટ્રીફ્યુજ્ડ કાસ્ટિંગ પ્રોસેસ. તો જોઈએ આમના વિશે ડિટેલ્સની અંદર. તો જે ટ્રુ સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ પ્રોસેસ છે એમની અંદર જે પણ આપણે મોલ્ડ છે કે મોલ્ડ રહ્યો એને રોટેટિંગ અવસ્થાની અંદર રાખીશું કે જે કોઈ પણ એક્સટર્નલ ઇક્વિપમેન્ટ કે જે મોટરની મદદથી આપણે રોલરને ફેરવીશું અને રોલરની સાથે આપણો જે મોલ્ડ છે એ મોલ્ડ છે એ પણ શું થશે કે રોટેટ થશે. અહીંયા કોઈ પણ પ્રકારના કોરની રિક્વાયરમેન્ટ રહેતી નથી. તો આ પ્રકારનું જે કાસ્ટિંગ છે કે જે ટ્રુ સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ તરીકે ઓળખાય છે, એમની અંદર કોરની કોઈ પણ પ્રકારની રિક્વાયરમેન્ટ રહેતી નથી. પણ આ ઉપરાંત પણ અનેક બીજા કાસ્ટિંગ્સ કે જે સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગના જે પાર્ટ છે એમની અંદર આપણે કોરનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા જે એક્સિસ છે જે રોટેશનની અંદર છે કે જે મોલ્ડની એક્સિસ તરીકે આપણે ઓળખીશું, તો તે હોરિઝોન્ટલ પણ હોઈ શકે છે, વર્ટિકલ પણ હોઈ શકે છે કે પણ ઇન્ક્લાઇન્ડ અવસ્થાની અંદર પણ હોઈ શકે છે. પરંતુ મોસ્ટ કોમનલી અહીંયા જે પણ મોલ્ડ રહ્યો એને આપણે હોરિઝોન્ટલ તરીકે જ રાખવામાં આવે છે. આ ઉપરાંત કાસ્ટ આયરનના જે પાઇપ્સ બનાવવા માટે, સિલિન્ડર લિનિયર્સ બનાવવા માટે, બુશ બનાવવા માટે અથવા તો સિલિન્ડર બેરિલ્સ બનાવવા માટે થઈ અને આ પ્રકારની ટ્રુ સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ પ્રોસેસનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા યાદ રાખજો કે આ જે પણ એની એપ્લિકેશન છે તો આ એપ્લિકેશનમાંથી મોસ્ટ ઓફ MCQ પૂછી શકે છે. આ ઉપરાંત જે IC એન્જિનના પાર્ટ્સ છે જેવા કે બુશિસ, સિલિન્ડર લિનિયર્સ અને સિલિન્ડર બેરિલ્સ, એમનો ઉપયોગ બનાવવા માટે થઈને આપણે ટ્રુ સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગનો ઉપયોગ કરીશું. આ ઉપરાંત આવે છે સેમી સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ પ્રોસેસ કે જેમની અંદર જે મોલ્ડ રહ્યો એ મોલ્ડ વર્ટિકલ અવસ્થાની અંદર હશે. કોઈ પણ એક્સટર્નલ ઇક્વિપમેન્ટ કે રોલરની મદદથી આપણે જે પણ મોલ્ડ છે એ મોલ્ડને રોટેટ કરાવીશું. તો અહીંયા ટ્રુ સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગની અંદર ડિફરન્સ એ જોવા મળે છે કે અહીંયા સેન્ટ્રલની અંદર આપણે કોરનો ઉપયોગ કરીએ છીએ. તો ઘણા બધા MCQની અંદર પૂછે છે કે નીચેનામાંથી કઈ પ્રોસેસની અંદર આપણે જે કોર છે એમનો યુઝ નથી કરતા. તો જો સિમ્પલ સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ પ્રોસેસ એવું લખેલું હોય તો એ ઓપ્શન સિલેક્ટ કરો. પરંતુ જો કોરના યુઝિસ વિશે પૂછેલું હોય અને સેમી સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ વિશે ઓપ્શનની અંદર આપેલો હોય તો એ ઓપ્શનની અંદર નહીં આવે અને કોર એમની અંદર આપણે યુઝ કરીએ છીએ. તો યાદ રાખજો આ પ્રકારના MCQ ઓલરેડી ઘણી બધી એક્ઝામોની અંદર પૂછાઈ ગયેલા છે. સો ડોન્ટ બી કન્ફ્યુઝ વિથ ધેટ. A particular shape of the casting is produced by mold and core. તો જે પણ પ્રકારનો આપણે શેપ જોઈએ છીએ એ કોર અને મોલ્ડ બંનેની મદદથી આપણે જે રહ્યું એ આપણે પ્રોડ્યુસ કરી શકીએ છીએ. અહીંયા માત્ર સેન્ટ્રીફ્યુગલ ફોર્સનો ઉપયોગ નથી થતો, પરંતુ મોલ્ડ અને કોરની મદદથી આપણે જે પણ શેપ જોઈએ છીએ એ એચીવ કરી શકીએ છીએ. તો સિમેટ્રિકલ ઓબ્જેક્ટ્સ છે જેવા કે વ્હીલ છે, ફ્લાય વ્હીલ છે, તો અહીંયા પણ અલગથી પાછું જુઓ તો જે IC એન્જિનનો જે પાર્ટ છે એ મોટાભાગના પાર્ટ્સ બનાવવા માટે સેન્ટ્રીફ્યુગલ અથવા તો સેમી સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગનો આપણે ઉપયોગ કરીએ છીએ. આ ઉપરાંત ગિયર્સ છે, બેક વ્હીલ્સ છે, આ બધા પ્રકારના જે પણ ઇક્વિપમેન્ટ્સ છે એ બધા ઇક્વિપમેન્ટ્સ રહ્યા એ સેમી સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ પ્રોસેસની મદદથી આપણે બનાવી શકીએ છીએ. નેક્સ્ટ છે ડાઈ કાસ્ટિંગ. તો ડાઈ કાસ્ટિંગની અંદરનો જે મોલ્ડ છે એ મોલ્ડ રહ્યો એ જનરલી મેટલનો બનાવેલો હોય છે અને આ જે મેટલનો બનાવેલો મોલ્ડ છે એને આપણે ડાઈ તરીકે ઓળખીએ છીએ. જો એ સેન્ડથી બનાવીશું તો એને આપણે મોલ્ડ તરીકે ઓળખીશું
અથવા તો સેન્ડ મોલ્ડ તરીકે આપણે ઓળખીએ છીએ, પરંતુ આ જે મોલ્ડ છે એ સેમ જો મેટલ્સનો બનાવેલો છે તો એને આપણે ડાય તરીકે ઓળખીશું. ડ્યુ ટુ મેટાલિક મોલ્ડના કારણે એક્સલન્ટ સરફેસ ફિનિશ અથવા તો જે પણ પાર્ટ બનાવેલો છે એ પાર્ટની સરફેસ ફિનિશ સારી જોવા મળે છે. એટલા માટે થઈ અને આ પ્રકારના જે પણ કાસ્ટિંગ બનાવીશું અથવા તો જે ડાય કાસ્ટિંગની મદદથી જે પણ પાર્ટ બનાવીશું એમની અંદર કોઈપણ પ્રકારના મશીનિંગ એલાઉન્સની રિક્વાયરમેન્ટ રહેતી નથી. તો અહીંયા સારી સરફેસ ફિનિશના કારણે એમના ઉપર મશીનિંગ એલાઉન્સ પ્રોવાઈડ કરવામાં આવતું નથી. એટલા માટે એ માસ પ્રોડક્શનની અંદર પણ ઉપયોગી થશે. અને આ ઉપરાંત એ લો મેલ્ટિંગ પોઈન્ટ મટીરિયલ્સ જેવા કે પીબી, ટીન, એલ્યુમિનિયમ, લીડ, આ બધા પ્રકારના જે મટીરિયલ્સ છે એ બધા મટીરિયલ્સના પ્રોડક્શન માટે થઈ અને આપણે ડાય કાસ્ટિંગનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા શા માટે લો મેલ્ટિંગ પોઈન્ટ મટીરિયલ્સ જ ઓનલી ઉપયોગમાં આવે છે? કારણ કે જે પણ મેટલ્સનો બનાવેલો મોલ્ડ છે એના મેલ્ટિંગ પોઈન્ટ ટેમ્પરેચરથી જે પણ ઓછા મેલ્ટિંગ પોઈન્ટવાળા જે પણ પાર્ટ્સ હશે અથવા તો જે પણ મટીરિયલ્સ હશે એનું જ પ્રોડક્શન કરી શકીએ છીએ. એટલા માટે જે પણ લો મેલ્ટિંગ પોઈન્ટ ટેમ્પરેચરવાળા મટીરિયલ્સ છે જેવા કે લીડ, ટીન, એલ્યુમિનિયમ, આ બધા પ્રકારના મટીરિયલ્સનું આપણે ડાય કાસ્ટિંગની મદદથી પાર્ટ્સ બનાવી શકીએ છીએ. નેક્સ્ટ છે ગ્રેવિટી ડાય કાસ્ટિંગ. જો કાસ્ટિંગની અંદરની બધા ખૂણાઓ અથવા તો ઈચ એન્ડ એવરી કોર્નર જે પણ આપણે ઓનલી એન્ડ ઓનલી ગ્રેવિટીની મદદથી જો આપણે ફીલ કરતા હોય તો આ પ્રકારનું જે પણ કાસ્ટિંગ છે એને ગ્રેવિટી ડાય કાસ્ટિંગ કહેવામાં આવે છે. તો અહીંયા ડાયનો ઉપયોગ કરીશું અને એમનો ડાયને ફીલ કરવા માટે અથવા તો જે પણ મેટલ્સ છે એમને ભરવા માટે થઈ અને ગ્રેવિટીની મદદથી જે પણ પાર્ટ્સ રહ્યો અથવા તો મેટલ્સ રહ્યું એ પોર આઉટ કરીશું. તો આ પ્રકારનું જે પણ કાસ્ટિંગ છે એને ગ્રેવિટી ડાય કાસ્ટિંગ કહેવામાં આવે છે. આઈસી એન્જિનનું જે પિસ્ટન છે તો એ પિસ્ટન રહ્યું એ ગ્રેવિટી ડાય કાસ્ટિંગથી બનાવવામાં આવે છે. તો યાદ રાખજો મિત્રો કે જે સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ અને જે ગ્રેવિટી ડાય કાસ્ટિંગ છે એ મોટા ભાગે જે આઈસી એન્જિનના જે પાર્ટ્સ રહ્યા એ બનાવવા માટે યુઝફુલ થાય છે. તો એમાંનું જે આઈસી એન્જિનનું પિસ્ટન્સ મેડ ફ્રોમ ધી ગ્રેવિટી ડાય. નેક્સ્ટ છે ઇન્વેસ્ટમેન્ટ કાસ્ટિંગ. તો ઇન્વેસ્ટમેન્ટ કાસ્ટિંગની અંદર આપણે એઝ અ વેક્સ મટીરિયલ તરીકે ઉપયોગ કરીએ છીએ. જે પણ પેટર્ન્સ રહે એ પેટર્નની અંદર આપણે જે મટીરિયલ યુઝ કરીશું એ વેક્સનું બનાવેલું હોય છે. તો સૌપ્રથમ ડાયની અંદર આ વેક્સને પોર આઉટ કરી અને જે પણ પ્રકારનો આપણે પેટર્ન્સ બનાવી છે એ પેટર્ન્સ પહેલાં પ્રોડ્યુસ કરીશું. આ ઉપરાંત એના પછી એની પેટર્ન એસેમ્બલી બનાવવામાં આવે છે અને એમના ઉપર જે પણ સ્લરી કે બાકીના મટીરિયલ્સને ડીપ આઉટ કરી અને પ્રોપરલી આ પ્રકારની જે પેટર્ન એસેમ્બલી રહી એ આપણે પ્રોડ્યુસ કરીશું. અહીંયા જે બતાવેલો છે એ છે આપણો રિક્વાયર્ડ પાર્ટ છે કે જે પેટર્ન્સ થ્રુ પ્રોડ્યુસ કરીશું. બાકીનું અહીંયાથી આપણે પોરિંગ કરીશું અને આ જે દેખાય છે એ ગેટ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી જે પણ મટીરિયલ્સ છે અથવા તો જે પણ આપણું વેક્સ છે એ વેક્સને હીટેડ કરી ફર્નેસની અંદર અને એમને બહાર કાઢવામાં આવે છે અને આ પ્રકારે એક સેલ પ્રોડ્યુસ કરવામાં આવે છે. અને એ સેલની અંદર જે પણ આપણું મટીરિયલ્સ છે અથવા તો જેની થ્રુ આપણે જે મટીરિયલનો પાર્ટ્સ બનાવવાનો છે એમને પોર કરવામાં આવે છે. તો આ રીતે કંઈક ઇન્વેસ્ટમેન્ટ કાસ્ટિંગની પ્રોસેસ જોવા મળે છે. તો આમના જ ઉપરના કોઈક જે કોમન એમસીક્યુ પૂછાયેલા છે બાકીની એક્ઝામોની અંદર એ વિશે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ છે ઇન્વેસ્ટમેન્ટ કાસ્ટિંગ રહ્યું એ શેના માટે યુઝફુલ થાય છે? તો પહેલો ઓપ્શન છે માસ પ્રોડક્શન માટે. બીજો એ પ્રકારના શેપ કે જે ડિફિકલ્ટ હોય બનાવવા માટે અથવા તો કોમ્પ્લેક્સ પેટર્ન રહ્યા કે જે સેન્ડ કાસ્ટિંગથી આપણે બનાવી નથી શકતા એના માટે. સ્ટેનલેસ સ્ટીલના પાર્ટ બનાવવા માટે. આ ઉપરાંત જે અમુક જે શેપ છે કે જે કોમ્પ્લેક્સ છે, ઇન્ટિગ્રેટેડ છે, જે બીજી મેથડથી ન બનાવી શકાય એના માટે આપણે યુઝ કરીશું. તો આનો જે રાઇટ આન્સર છે કે ડી, એ પ્રકારના શેપ કે જે કોમ્પ્લેક્સ છે શેપની અંદર. તો ઇન્વેસ્ટમેન્ટ કાસ્ટિંગની મદદથી જે પણ ડિફિકલ્ટ શેપ છે ડિફિકલ્ટ શેપને આપણે પ્રોડ્યુસ કરી શકીએ છીએ. આ ઉપરાંત ઇન્ટ્રિકેટેડ કે જે બીજી મેથડથી પ્રોડ્યુસ ન કરી શકતા હોય એ બધા પ્રકારના શેપનો ઉપયોગ આપણે ઇન્વેસ્ટમેન્ટ કાસ્ટિંગથી કરી શકીએ છીએ. આ ઉપરાંત ટર્બાઇનની જે બ્લેડ છે એ પણ ઇન્વેસ્ટમેન્ટ કાસ્ટિંગથી બનાવવામાં આવે છે. એના પછી ઇન સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ. સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગની અંદર ધ કોર્સ આર જનરલી મેડ ઓફ. તો કોર્સ જનરલી શેની બનાવેલી હોય છે? તો ગ્રીન સેન્ડ એન્ડ મોલાસીસ, વેક્સ, પ્લાસ્ટિક કે પ્લાસ્ટર ઓફ પેરિસ. તો આમનો જે રાઇટ આન્સર છે કે ગ્રીન સેન્ડ અને મોલાસીસની જે રહી એ આપણે કોર પ્રોડ્યુસ કરીએ છીએ સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગની અંદર. વેક્સનું ઓનલી એન્ડ ઓનલી ઉપયોગ એઝ અ પેટર્ન મટીરિયલ તરીકે ઇન્વેસ્ટમેન્ટ કાસ્ટિંગમાં થશે. પ્લાસ્ટિક્સની અંદર થર્મોપ્લાસ્ટિક્સ કે થર્મોરેઝિન્સ છે એ જે અન્ય કાસ્ટિંગ પ્રોસેસ છે એમની અંદર આપણે યુઝ કરવામાં આવે છે એઝ અ મટીરિયલ તરીકે. સો રાઇટ આન્સર ઇઝ ધ ગ્રીન સેન્ડ મોલાસીસ કે જેમની આપણે જે કોર રહી એ કોર બનાવીશું. ટ્રુ સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ ઇઝ યુઝડ ટુ. તો નીચેનામાંથી ટ્રુ સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ રહી એ શેના માટે ઉપયોગમાં આવશે? કાસ્ટ ઓબ્જેક્ટ સિમેટ્રિકલ અબાઉટ એન એક્સિસ. કોઈ એક્સિસની સાપેક્ષે જો સેમ પાર્ટ આપેલા હોય તો સિમેટ્રિક પાર્ટ હોય તો એમના પાર્ટ પ્રોડક્શન માટે.
કે ગેટ એક્યુરેટ કાસ્ટિંગ્સ, ગેટ ડાયનેમિકલી બેલેન્સ કાસ્ટિંગ કે પછી ગેટ સ્ટેટિસ્ટિકલી બેલેન્સ કાસ્ટિંગ બનાવવા માટે. તો અહીંયા જે આન્સર છે એ તો ટ્રુ સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ પ્રોસેસ રહી એ કોઈ પાર્ટ યા કોઈ એક્સિસની સાપેક્ષે સિમેટ્રિક હોય છે. ફોર એક્ઝામ્પલ બેલ શેપ પાર્ટ્સ છે ઓર યુ કેન સે સિલિન્ડર્સ છે. તો આ પ્રકારના જે પાર્ટ્સ છે કે જે કોઈ એક્સિસની સાપેક્ષે સિમેટ્રિકલ જોવા મળે છે, તો આ પ્રકારના પાર્ટના પ્રોડક્શન માટે થઈ અને આપણે ટ્રુ સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગનો ઉપયોગ કરીએ છીએ. નેક્સ્ટ, ઓર્નામેન્ટ્સ રહ્યા એ કેની મદદથી બનાવવામાં આવે છે? મોસ્ટ ફેવરિટ ક્વેશ્ચન છે ઘણી બધી એક્ઝામોની અંદર. આ ઉપરાંત GPSCની પણ ઘણી બધી એક્ઝામમાં આ પ્રકારના ક્વેશ્ચન પૂછાઈ ગયા છે. તો એ જનરલી સ્લશ કાસ્ટિંગ પ્રોસેસ છે એમનાથી બનાવવામાં આવે છે. વધારે ડીપની અંદર આ સ્લશ કાસ્ટિંગ પ્રોસેસ જે નેક્સ્ટ આપણો લેક્ચર હશે એમની અંદર જોઈશું. સો સ્ટે ટ્યુન વિથ અસ. ડાઈ કાસ્ટ પાર્ટ રહ્યા એ ક્યારે યુઝ થશે? તો કે અથવા તો ડાઈથી આપણે ક્યારે પાર્ટ્સને બનાવીશું? કે મટીરિયલ ઓફ ધ પાર્ટ્સ હેવ અ લો મેલ્ટિંગ પોઈન્ટ. જે પ્રકારના મટીરિયલ્સ કે જેમનો મેલ્ટિંગ પોઈન્ટ છે એ લો જોવા મળે છે. પાર્ટ્સ એવા સ્મોલ સાઇઝના હોય ત્યારે, પાર્ટ્સ આર મેડ ઓન લાર્જ સ્કેલમાં બનાવવાના હોય ત્યારે, કે આપેલા જે બધા રહ્યા એમાં. તો આનો જે રાઇટ આન્સર છે ડી, ઓલ 3 ઓબ્જેક્ટિવ્સ આર ડિઝાયર્ડ. જ્યારે પણ આ 3 ઓબ્જેક્ટિવ્સ મેચ થતા હશે કે જે પાર્ટ્સનો મેલ્ટિંગ પોઈન્ટ ઓછો હોવો જોઈએ, આપણે ઓલરેડી ડાયકાસ્ટની અંદર જોઈ ગયા છીએ. પાર્ટ્સની સાઇઝ એ સ્મોલ હોવી જોઈએ, કારણ કે જો ડાઈ ઇકોનોમિકલ ત્યારે જ પડશે જો પાર્ટ્સની જે સાઇઝ છે એ સ્મોલ હશે. જો વધારે સાઇઝનો પાર્ટ્સ હશે મોટી સાઇઝનો તો ડાઈનો જે પણ કોસ્ટ રહે એ વધી જશે. નેક્સ્ટ છે પાર્ટ્સ આર મેડ ઓન લાર્જ સ્કેલ. એક કરતાં વધારે મોટા પ્રોડક્શનની અંદર પાર્ટ્સ બનાવવાના હોય ત્યારે આ પ્રકારનું જે ડાઈ કાસ્ટિંગ રહ્યું એનો ઉપયોગ કરીએ છીએ. નેક્સ્ટ છે ઇન ડાઈ કાસ્ટિંગ ધ મોલ્ડ્સ આર મેડ ઓફ. તો ડાઈ કાસ્ટિંગની અંદર મોલ્ડ્સ એનો બનેલો છે. ઇટ્સ અ વેરી સિમ્પલ ક્વેશ્ચન્સ અને એ છે એ મેટાલિક્સનો બનેલો હોય છે. આ પ્રકારના પણ સિમ્પલ ક્વેશ્ચન ઘણીવાર પૂછાઈ જતા હોય છે એક્ઝામની અંદર. ઇન એ ડાઈ કાસ્ટિંગ પ્રોસેસ, તો ડાઈ કાસ્ટિંગની અંદર એની મેટલ કેન બી કાસ્ટ. કોઈ પણ પ્રકારનું મેટલ રહ્યું તમે કાસ્ટ કરી શકો છો, જેમ કે ફેરસ, નોન ફેરસ, આયર્ન, કાસ્ટ આયર્ન, એ બધા પ્રકારના મટીરિયલ. એની સાઇઝ ઓફ ધ કાસ્ટિંગ કેન બી પ્રિપેર. કોઈ પણ સાઇઝનું કાસ્ટિંગ તમે પ્રિપેર કરી શકો છો. ધ કોસ્ટ ઓફ ડાઈ ઇઝ જનરલી ઇનસિગ્નિફિકન્ટ એન્ડ ધ વેરી હાઈ પ્રોડક્શન રેટ આર પોસિબલ. તો નીચેનામાંથી કઈ વસ્તુઓ જે ડાઈ કાસ્ટિંગની અંદર જોવા મળે છે? નાવ યુ નો વેરી વેલ કે ડી, ધ વેરી હાઈ પ્રોડક્શન રેટ્સ આપણે અચીવ કરી શકીએ છીએ. શા માટે? કારણ કે એક તો મેલ્ટિંગ પોઈન્ટ ઓછો છે એટલે ઝડપથી તમે એમને મેલ્ટ કરી શકશો, એટલે મેલ્ટિંગ ટાઈમ ઓછો લાગશે. નંબર ઓફ પાર્ટ્સ રહ્યા એ વધારે તમે પ્રોડ્યુસ કરી શકશો એક જ સિંગલ પ્રોડક્શન બેચની અંદર. અને એમની જે સરફેસ ફિનિશ છે એ સારી જોવા મળે છે, એટલા માટે એમનું મશીનિંગ ટાઈમ છે એ પણ તમારો જે હશે એ લેસ હશે અથવા તો ઓછો હશે. દેટ્સ વાય વી કેન અચીવ ધ હાઈ પ્રોડક્શન રેટ. એટલા માટે જે રાઇટ આન્સર છે ધ વેરી હાઈ પ્રોડક્શન રેટ્સ આર પોસિબલ. A casting process in which molten metal is poured in a mold and allowed to solidify while the mold is revolving. મોલ્ડ રિવોલ્વિંગ અવસ્થામાં હશે અને મોલ્ડની અંદર આપણે પોરિંગ કરીશું અને એને સોલિડિફાઈ દવા દઈશું. તો નીચેનામાંથી કઈ પ્રોસેસ છે? ડાઈ કાસ્ટિંગની અંદર આપણે યુઝ કરીએ છીએ, પણ ડાઈ કાસ્ટિંગની અંદર આપણે તો ડાઈ કે જે મેટલની બનાવેલો મોલ્ડ છે અને એ રોટેટિંગ અવસ્થામાં નહીં હોય. નેક્સ્ટ છે ઇન્વેસ્ટમેન્ટ કાસ્ટિંગ પ્રોસેસ, કે જેમની અંદર આ પ્રકારનો મોલ્ડ રોટેટ થતો હશે. સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ કે કન્ટિન્યુઅસ કાસ્ટિંગ? તો આનો રાઇટ આન્સર છે કે સી, સેન્ટ્રીફ્યુગલ કાસ્ટિંગ. ઇટ્સ અ વેરી સિમ્પલ ક્વેશ્ચન. સો જો તમને અમારા લેક્ચર પસંદ પડ્યા હોય તો તમે લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ વેરી મચ.